બાકી ના સોલંકીઓ તો હવારી વપરાય જાય, પણ મારા આશી બોલી જવું, કોઈ જાડો ભેગી ફામી રે તો જગત માં મારું દેરાનું પણ એટલું બોલું છું કે મેળડીને ઓળસી ને આવી છું. એક દાડો ભાઈ સભાના ભગવાન એવું કે શિવમ, આ મેળડી હું છે ના પ્રજા, હું છે જગત નથી જાણતી. બબનલાલ દુનિયામાં સંજય નોની આવ્યો, નીતિન કોલાવડા આવ્યો, બધું આવશે, હજુ ગમને આવશે એવું માતા બોલું છું. હું માતા બોલું છું, હું ભવિષ્યવાણી કરનારી માતા છું. 12 મહિના પહેલા હું બનવાનું છે નાખું તો મારું નામ દેવું છું. ભાઈ સભા વાળો જગત બોલી અને થેલું કે હું થવાનું છે નાખું તો મારું નામ દેવું છું. એક દાડો બોલી હતી કાળી નોની રમેલ છે, એક દાડો મોટી થશે, બીજી રમેલ માં ધોળવા એટલે કે ઓના કરતા મોટી થશે. અને હજુ એવું બોલું છું મનમાં હું પડ્યું છે હું નહીં પડ્યું એ મને ખબર છે. એ પોપટલાલ વધાર બોલતી નહીં, વેળા વગર બોલતી નહીં. અત્યારે મારો ગાદીએ ધોણવાની વેળા છે, તે મારી માતાને દીહાની ગાદીએ ધોણ્યો, તારી ગાદીએ ધોણવા આવીશું તો એટલું બોલું છું. વધનું નહીં બોલું, મને ફાવે એટલું બોલું છું. વધારે સારું બોલીને ગયા છું, કાલ હવારે 9 વર્ષે મારું દેવની વાતો થઈ એવું મને ફાવતું નહીં. પણ એક દાડો તને એવું બોલી હતી કલમ આલી કે પોપટ જગત માં તારું નામ પોપટ છે, પક્ષી નું નામે પોપટ આવે. પછી તે એક દાડો ચમચમ કર્યું, મને માતા બધી ખબર છે. એ મારે કોઈને કહેવાની જરૂર નથી. અને આજ હું વેળાએ નોભીથી માતા બોલું છું, ફાગણ મહિના બીજ ના દાડે કે મેલડી શું કરતા હે અને આ પ્રજા શું કરતા હે, તારો ભાવ સારો છે શું બોલું છું. પણ આજની વેળા હું માતા આવીશું, વેણ વધાવો તો જેને વિશ્વાના હોય એના માટે હોય, આ તો દસ્તાવેજ જેને વિશ્વાના હોય એના માટે. પણ જો કદાચ નોભીથી બોલું વિશ્વા હોય ના બનવાનું હોય ના બનાવું તો મારું નામ દેરું નહીં શું કહું છું. હું માતા આવ્યું તારી ઉમરેચા મનીષ ભુવાને હોય માતા બોલી હતી, એના ઘેર અવસર હતો કે નતો મને ખબર નથી, પણ એવું બોલી 70 માં દાડે લાભ થાય બોલે 70 માં દાડે મારા ઘેર અવસર છે. એટલે મારી તારા અને પોપટલાલ પગલ અહીંયા કરજો, તે રણમાં ઉડતી ઉડતી આદિવાસીઓ મને બીક લાગતી હતી, માતા તો નથી લાગતી ભુવન લાગતી હતી. ક્યાં રોડી નું ભરે લૂંટી ના લ્યા દોરા બોરા ન્યાઠ બે હોય એની પહેરીને ગાઢી નો આગે ચો જાવ મારા માતા ચમચમ લાવી મને ખબર હોય. પણ એવું બોલું છું વેળા એવું માતા બોલું છું. આજ બીજ છે 3 દાડા ચીડે હોળી ધૂળેટી આવશે અને એના કલર તો ઉતરશે, પણ તારા ભાડલી ના સોલંકી ના કલર કોઈ દાડો નહીં ઉતરવા દે. તારી માળી ની ગાદીએ ધોળવા બેઠી માળી ની કાપું તો મારો ધર્મ ના કહેવાય, પણ માળી નું કોમ કરે બે જોમીન લઈને કરજે. માળી જેમ બટાકા સોદા કરે એમ તારા એક દાડો સોદા કરી દેવું માતા બોલો.
જો એટલે તમે કોણ ને મોકો મને તો ઘણા કામ કરી નાશા વળી કોઈ આવતું નહીં અને મેળડી તો ઘણું કરી નાશું પછી દુનિયામાં ગયા છે આ બધું ભાવ વગર હોતું નહીં અને સમય વગર હોતું નહીં પણ શિવામ તારા ઘરનો તારા પરિવારનો ભાવ હતો કે વાળું ઉભા કરો એટલે માતા એ ભોવાય છું તારા ઘેર પગલ કરે છે વાળું ભોય કર્યું છે એનું ગણતર ગણી અને થાળી મોર કરીને બોલીશું ખમામ ખમી નહીં રાખવાનું એ પોપડલા તારો પરિવાર હોય આ મેલડીનો પરિવાર હોય આટલો વધારે તો કહેતી નહીં કાલ હવારી બોલું ના થાય મારું દેવનું શું થાય પણ મજબૂત મોણો હોય એનો સંગ હો જ કરે પણ થાચેલો મોણો હોય એને પકડીને ઉભો ના કરતો જગતમાં મોટી થાય એમાં તમારું આખું ઘર વળજી પડેલું છે એટલે એવી વેળા જો ના લાવું તો જગત માં મારું નામ બેરું નહીં શું કઉ છું પછી લ્યો એ માં મેલડી તોડતી ને કહેવા દેજે કોક બે બોલ પણ કે પ્રણો વર્તજી ખાલી કેવા બુદ્ધ નો કહેતી બોલે પ્રણો વર્તજી શું છે કો તો તારા વ્યાન છે હા યાર તો એવું બોલું છે જો બે જણા વચ્ચે મેં દોડ આલ્યો હોય અને ગણતર થી દોડ આલ્યો હોય ગણતર માં મારું ફેરફાર ના હોય ઘણો દબાવો તો પાછું કેલ્ક્યુલેટર પાછું ઊંધું બોલે સરવાળા ઊંધા થઈ જાય લેવાના 25 લાખ ને લાગવા તો 25,000 જ બતાવે પણ હું માતા બોલતી હોય તારી પોપટલા બોલ બોલ પૈસા થી શું ના મળે પૈસા બધું મળે કાલ ઓડી લેવી તો મળે ડાઉન ભરો એટલે મળી જાય પણ હપ્તો ના ભરી ગયો વેત બધું ના હોય ન કવું પડે પણ શહેર ની રમીલ માં ધોણી પરોડિયા ની વેળા તારો ભાવ હતો ને જો ભાવ માં ભેગી થઈ છું હોટલે અને મારા હોક કોમ પડતા મેલી મારું બિહારનું ગોદરું મેલી તારા જો કદાચ આ ગાદીએ ધોણવાઈશું તો કાકા ને મેળડી ના ખાતા ને મળીને બોલું છું કે કોઈ દાડો કોઈ વાતમાં ખોમી રહે અને ખોમી હોય તો આવતી ધોલેટી આવે અને બધા વાતના રંગાઈ જો એ વાતો પૂરી ના પાડું તો મારું નામ માતા ની શું કહું પછી પોપટલાલ ખાલી બોલવા પૂરતું બોલું ના થાય એમાં મજા આવે નહીં પણ કાગળ પેનમાં લખેલું તો કદાચ એક વાર કાગળ ફાડી નાખો તો ભૂખાઈ જાય પણ તારી નો અભિમાન તારા હૃદય લખાયું બોલીને જવું પૂરું ના પાડું તો મારું નામ માતા ની શું કહું છું ભાઈ એ શું બોલીએ તારી મજબૂત મોણા નું તો હવ હાથ પકડે પણ થાચેલો હોય ભાજી જો હોય કોઈ એને બોલાવતું ના હોય એને હાથ પકડીને ઉઠાડી ના મેલું પેલા આ તો બધા આવે પંડિત લાવો બધું પેલા તો મુરત એટલે અખાત્રી હોના જેવી કોઈ દારો કોઈ બ્રાહ્મણ કોઈ ભુવાન કોઈ પૂછવાની જરૂર નહીં વિવાહ કરો અવસર કરો એટલે અખાત્રી હોના જેવી એટલે અખાત્રી આવો અને તારા ઘેર ધોણવાઈ છું પરંપરા જો ઓળખાણ ના રાખું તો મારું નામ માતા ની શું કઉ છું અને અખાત્રી આવે તારા મનમાં વાત પડી હતી કે એ માવ બન તો મજા બની જાય અને એવું ના બનાવું રજવાડું ના કરું તો મારું નામ દેવું નહીં શું કઉ છું આજે રાતે દાડે પરોડિયું મોણ ઉડ ઉડ કરે છે કોક કરતા ચોક લાભ થાય ચોક ફાયદો થાય પણ વધારે તો કહેતી નહીં તો ઉડીને નહીં લાભ થાય પણ હું તારી મેળડી મળી જાતે જ હું મેળડી ધોણવા આવ્યું આજથી તારા ઘેર ગણતર ગણી ધોણતી હું અને અખાત્રી આવે પાછો પડી અને વર્તો કરીને જે ધમકો મારો મારજો ને 800 ફૂટના ખાડા પીઆજો જો સીધરા ચોલંકી મોય પહેરી ગયા હતા બહાર ગાઢ્યા હતા ચોટીએથી પકડીને થાચી ગયા હતા
એમ જાતો જાત ગાઠી ના મેલું મારું નામ દેરું ને ખાલી કહેવાથી બનતું નહીં પણ રાજુ આંબાના પોંચ અને આયા આઠ આઠ થાય ને વધ્યા કેટલા આઠ એક ગાડી પોચ જોર મારો નાનું આવું ટાબરી બેડો છ બેડો પણ બીજા ચો બે હારવા એ ગભે બેડોદાર મેળાવે હે પણ આઠ લઈને આવ્યું અને આઠ ચાર ચાર ગાડીઓ બે ગાડીઓ આઠ લઈને આવ્યું તો વધારે તો કહેતી નહીં પણ મારા ભગવાન એવું કેશન માં માતા આવું કહું છું તો ભૂલી તો નહીં પડું મારા ભગવાન એવું કેશન મારી માતાના રોમ કેશન તો આઠ આયા છો ને એની ઓળખાણ પરંપરા ના રાખું મારું નામ માતા એક દાડો પેલા રમેલ માં બોલી હતી આજે બોલું છું તારો ઠાઠ ના લાગતો જગત માં મારું નામ ઊંધો નો કે ઊંધો અને હવળું ના કરું તો જગત માં મારું નામ ધાણું ની જરૂર નહીં આગળ એવા બે જણ એવા બે ચાર જણા બગાડ કર્યો હોય એટલે હાચો મોણો હોય ને તો એને કોઈ ના ઓળખે આ બહુ અત્યારે ધૂણે પણ આના ભેળો કોક એવો આવી જાય તો કે ના ભાઈ હોય નહીં લાંબા પણ એટલું બોલું છું તારી માતાના મળવા આવીશું તારી માતાના આ ગાદીએ ત્રીજું કદાચ મને માતા ઘડી બે ઘડી આ નવરાજ કરીને ધોણવા બેહાડી છે અત્યારે તો હક એનો છે ધોણવાનો મારો નહીં પણ તારી માતાએ નવરાશ કરીને ઘડીક મને મારો ગાલ્યો હોય ગાદી ધોણવાનો તો તારો ઠાઠ છે એમાં કોઈ મીન વીક નહીં આઠ બને એવું માતા આવી ભાઈ આ વાતો સાચી છે ખોટી નહીં એક દાડો પાટણ રમેલ માં ધોણવાજી હોવાને ફૂલ ઉજાગરો હતો ઘડિયાળ વિહરાઈજી ધણી ના અહીંયા કે મારી ઘડિયાળ ચોચી ચાર દાડા ગોતી ના મળી માં ગોતેડે બેસ ઘડિયાળ લઈ જવાનું લાય પાછો પડી તો ભૂલી જાય એમ માતા શું કરે પછી એને એમ થયું કે ભાઈ કોઈની ઘડિયાળ છે મળતી નહીં પૂછતો ને ભૂવાની એવું તો શું ખબર હોય તીને ડોહો કદાચ હોય એના જેવા હતા કે લાવો પ્યારું તે કે આરો હાથ કી મારો આરો કળા છે ક્યાં ઘડિયાળ કોક માતાની છે એટલે ધોળવા બેઠે એટલે કહ્યું ભાઈ મારી ઘડિયાળ ચોક છે ને હાથ કોક નો કળા છે એટલે કે માં તમારી સાબુદી હું કે મારી સાબુદી ધોળવા એટલે બરોબર નવ નવા દસ ને અગિયાર ને બાર ને બે વાગ્યા પણ પોચ વાગ્યાથી મારા ભૂવાની ઘડિયાળનો કોટો બંધ થઈ જવું માતા આવી એટલે મેં જોયું હતું પોચ વાગે મારો કોટો બંધ થઈ ગયો છે એટલે હું માતા આવી છું એ તારા ઘેર એટલું બોલું છું વધનું બોલતી નહીં આ મેળાવડો બધો આનંદ નો સહ એ પોપટલાલ ની મેળડી ને મળવા આવ્યું છે ને આ કાળખાન મળવા આવ્યું છે બીજું તો વધારે તો કહેતી નહીં માતા ઉગે માતા બોલે એ તમારી કોઈ પેઢીનું પૂન હોય તો જ બને આવ્યું ને કે ઘેર ઘેર ભુવાય થાવશે ને આવા ઘેર ઘેર મેળાવડા કરવા પણ સમય વગર કોઈ બનતું નથી એટલે આ બધો સંજોગ માતાએ મેળવ્યો છે તો શિવમ કેટલા છે અગિયાર છે કે નવ છે નવ છે તો રેડી થઈ જશે હો યાદ તો નહીં અને પભાઈ તારા ઘેર હું માતા આવીશું તારો ભાવ છે તો બોલીશું જો કદાચ ધંધામાં બધી વાતે હવા રહે બીજી ચિંતા કરતો નહીં અને તમે આખો પરિવાર બેઠા છો તમારે જે જે વાતની ખામી છે એ આ માતાને હફાડું કરી જાય પૂરી પડાઈ દેવા આટલું કહું છું બીજું તો કોઈ લોકો કહેતી નહીં ઘણા મેળાવડો છે એટલે જાજુ બોલો જાજુ કોઈ માં કોઈ મજા આવે પણ મારો ભગવાન એવું કહેશે સારું થઈ જશે વિશ્વાસ હોય ઘટાડતા નહીં ગમે તેવો મોણા આવે દુનિયા કહેવાય છે કદાચ બોલે ના પૈસાથી એટલે કોઈ માતા હારી ધમકી વાત વળજી થોડા ના પડતા હોય ને મેલી સમય આવવા ના ભાઈ એટલે દેવ કરશે કોઈ કરશે નહીં બધું હાર થઈ જશે અને ભાઈ વિશ્વા વગર કોઈ બનતું નહીં આ બધું અત્યારે જે બોલાય છે જે વાપરાય છે બધું કોણ વગર કોઈ બનતું નહીં એ લ્યો સાવધાન
ઓરા બારી ની માતા છું. બુઆ હવે પેન્ટ બુશર્ટ વાળા થઈ ગયા, પેલા ભાગડી હતી. પણ એવું બોલું છું ભાઈ, તારી ભાગડી હોમે નજર કરી છે, તારી માતા હોમે નજર કરી છે, એટલો બોલું છું. વેળા વગર બોલતી નહીં, પળ વગર બોલતી નહીં, પણ જેમ જેમ સમય જાહે જેમ જેમ વેળા જાહે. અને ભાઈ મારી માતા નું કહું છે કે અત્યારે ફાગણ સ ચૈતર મહિનો આવો ભાઈ, અને બીજ થી પોચે મુધી હારા સમાચાર ના મેળવો તો જગત માં મારું નામ જરૂર નહીં. શું બોલું છું એ મન ના વાર્તા પૂરા થઈ જાય, કેટલા આઠ છે મન ના વાર્તા પૂરા થઈ જાય છે, આટલું બોલું છું ભાઈ. કાલ હવે તમારી મિત્રતા હોય તમે એકબીજાને બાથે થોઈ ચાલે, એકબીજાનો પ્રેમ બતાવો ચાલે, પણ દેવ ની વાત માં તો જો કદાચ સાચું હોય એને સાચું કોણ કરવું એને કરવું ભગવાન કરાવે. આટલું બોલું છું પોપટલાલ, તારી માતા ની ગાદી ધૂણવાઈ છું, બોલું છું. એને કોમ બધે કરે માતા ના પાડતી નહીં, પણ એક કોમ આયેલું કમ્પ્લીટ વાગણે હોય ઉડી જાય છે, આવે છે ઉડી જાય છે, વાકડા મળતા નથી એ ઉત્તર ઓળખતી નહીં, પણ પહેલી વાર તને જોયો છે તે આટલો બોલું છું, નોભીથી બોલું છું. તને વ્યાણ આલ્યું હોય વ્યાણ ઓળસી બોલી હું, હું પુશ પાડવા આવી નહીં, તને કેદ કરવા આવી નહીં, તને મારા ખોળા પડે એવું કહેતી નહીં, આ છોડીને દીહા હોય એવું કહેતી નહીં. મેળાવડા છું આજે એવું બોલું છું. રાજુ દુનિયા હજાર વાતો કરે, નાની ઉંમર માં ના દેખાવાના ઘર બતાવ્યા, ના બતાવવાના ગામ બતાવ્યા, ના ગાડીઓ બેહવાની ગાડીઓ બતાવ્યું, ના જવાની જગ્યા જીઆઈ, એથી વધારે હું જુએ. પૈસા ખર્ચ તો કોઈ નહીં મળતો, હાલ તમારે ચોક જવું હોય પૈસા ખર્ચવા પડે, મારા માતા ને ગતિ પૈસા નહીં. બોલો એ કોઈ મારા ભુવાની મારી આગળની ભેટી ની પૂર્ણ છે, સારું જે કોમ હોય ભાઈ એ તારા મનમાં છે, પણ એટલું બોલું છું ઘેર જાય એમાંથી ઉઠી, એટલે જોપે જાય તારા, એટલે હાથ જોડીને વિનંતી કરજે કે એ ગમે તે હોય પણ મારા રદામ પડી છે એ કોમ કર, અને બોણો દાડા થાય તારું કોમ પૂરું પડી જાય તો તારી ગવાડી મેં દેરું છૂટું ફરસ એને ખોળજે, આટલું કહું છું, બીજું કોઈ કહેતી નહીં. આવો ગુલાબી શર્ટ વાળા રમેલ માં ખબર છે કે એ જે હોય તે એવું બોલું છું, તારી માતા ને મળીને બોલું છું. બધી વાતે મજા હોય એની ના પાડતી નહીં, પણ એના ઘેર ત્રણ દિયરા છે ધોવાન તરી ખોળજી, હું માતા બોલું છું. એક અમદાવાદ નું દેરું ખોળજી, કોક નું ઝઘડા નું ના ખોળ, મારું નામ માતા, હું માતા છું. અને મટી જાહે પછી આટલું બોલું છું, મારા ભગવાન કે છે પકા ચો એને જવાનું તું ચો આયા છે,
એને જવાનું તું બીજે, અને આયા સિવાય પાટલી હું માતા પાડી દઈશું. આવું બોલું છું, તાર પૂછવું જ પૂછજે, હું માતા છું. પણ જા તારી માતાને જસ હાલી દેવું, પણ દેરા ખોરજીશ લાગણી ના રાખતો. કઈ દેવું પડે જાતચી તો મિલાવે. મારા અહીંયા ભાઈ હવારે હું આજે ઠક્કર બે બિલ્ડરો સટ્ટા વાળા કે ભુવાજી બોલો પૈસા, મારા પૈસા નહીં તારી વ્યાણ મટાડી. પછી પૈસા પ્રેમ કરો તો દેરું ખોઈ બેહો. ચાચી જ કેવું પડે, રાજુ મારા ભેળો પડતો શું છે, રાજુ ને કેવું પડે. સાચી વાત માં કેવું પડે, પોપટલાલ સિંહ અને માતા ઉજવાડે હરતન ભુવા ને કોક કેવા જેવું કેવું પડે. હરતન ભુવા ને વાપરવું પડે, માથું વધે. સાચી વાત છે, કોઈ નો પાવર હેડે નહીં. ચિંતા ના કરતો બોલીશું. તને મેં માતા આ ઠાલ્યા, એને આ ઠાલ્યા છે, એટલે ઠાઠ આઈ જશે, આટલું કહું છું. ભાઈ બીજી વાત એ કેવી, મારો જે વિષય નહીં, જે મને ભાવતું નહીં, એ મને બોલતા આવડતું નહીં. હું કાલે એમ કહું, મને બટાકા નું કોઈ નોલેજ નહીં. એક વાત છે ભાઈ, બટાકા નો વેપાર હું કરતી નહીં, વેપાર તમે છો.